खेड़ा जिला में राजकीय भूकंप सर्जायो। खेड़ा जिला ना कांग्रेस ना प्रमुख जोड़ा से भाजपा, 11 जुलाई ना रोज जोड़ा से भारतीय जनता पार्टी में। गांधीनगर कमलम खाते केसरियो धारण कर से खेड़ा जिला कांग्रेस प्रमुख राजेश झाला सहित अन्य आश्रे 20 वधु होद्देदारों भाजपा में जोड़वाना छे। राजेश झालाए कांग्रेस ना तमाम होद्दाओं पर थी राजीनामा आपी हाथ ने राम राम कर्या छे। कठलाल कांग्रेस शहर प्रमुखे पण आप्या छे राजीनामा। कठलाल कांग्रेस शहर प्रमुख दिलीप सिंह चौहान पण भाजपा जोड़ाशे। खेड़ा जिला ने कठलाल कांग्रेस में भूकंप सर्जायो छे। एक पछी एक नेताओं कांग्रेस छोड़ीने भाजपनो साथ पकड़ी रह्या छे। कांग्रेसनो हाथ छोड़ी रह्या छे ने कमलनो हाथ पकड़ी रह्या छे। चूंटायेला प्रतिनिधिओथी असंतोष होवानुं आपी छे कारण राजीनामानुं, અને રાજીનામું ધરી દેવામાં આવ્યું છે। કોંગ્રેસ સંગઠનમાં યોગ્ય નિર્ણય ન લેવાતા હોવાનો આપ્યો છે આક્ષેપ। સંગઠનમાં કોઈ નિર્ણય લેવામાં ન આવતા હોવાને લઈને રાજીનામા આપ્યા છે। અગાઉ પણ જે રાજીનામા પડ્યા હતા તે પણ નિર્ણયો ન લેવાના લઈને પડ્યા છે રાજીનામા। આમ ખેડા જિલ્લાના કઠલાલ સેન્ટરના અને આત્રોલી સીટના सदस्य उपरांत खेड़ा जिला ना प्रमुख एवा राजेश झाला हवे भारतीय जनता पार्टी नो खेस धारण करशे। खेड़ा जिला कांग्रेस प्रमुख हवे भाजप में जोड़ावा छे। अगाउना कांग्रेस ना प्रमुख पण भाजप में जोड़ाया हता अने हवे फरी कांग्रेस ना प्रमुख जे छे राजेश झाला तेओ पण कांग्रेस ना छे अने हवे तेओ कांग्रेस नो साथ छोड़ी भाजप नो साथ पकड़ी अने भाजप नो केसरियो धारण करवाना छे। आम खेड़ा जिला ना कांग्रेस में भूकंप सर्जायो छे। अगाउ 5 वर्ष पहला पण भूकंप सर्जायो हतो। जेवी चूंटणीओ शुरू थाय छे चूंटणी आवानी तैयारीओ थाय छे के कांग्रेसना प्रमुख भारतीय जनता पार्टीमां जॉइंट थाय छे अने भाजपनो खेस धारण करे छे त्यारे आ वखत फरीथी पण ए ज रिपीट थयुं। 5 वर्ष सुधी कांग्रेसना प्रमुख रह्या पछी 2022 ની વિધાનસભાની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે ત્યારે રાજેશ ઝાલા હવે કોંગ્રેસનો સાથ છોડી ભાજપનો ખેસ ધારણ કરશે। 11 જુલાઈના રોજ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના હોવાનો અનુમાન સેવવામાં આવ્યું છે। અસંતોષના કારણે તેમને રાજીનામા તમામ હોદ્દા પરથી ધરી દીધા છે અને તેઓ હવે રાજીનામા આપ્યા બાદ તેઓ 11 જુલાઈના રોજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે। સાંભળો તેમણે શું કહ્યું। 11 થી કોંગ્રેસ પાર્ટીની અંદર સક્રિય હતો। અગાઉ મારા પરિવારમાંથી મારા પિતા પણ 15 વર્ષ સુધી ધારાસભ્ય રહેલા કોંગ્રેસમાંથી। 2011 થી હું પણ સક્રિય હતો। છેલ્લા 2018 થી ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે જવાબદારી સંભાળતો હતો, પરંતુ કેટલાક ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સતત સંગઠનની અવગણના કરવામાં આવતી હતી। સંગઠનમાં કંઈક ફેરફાર કરવાનો હોય તો પણ તેની અંદર એ દખલગીરી કરતા હતા અને આવી પરિસ્થિતિની અંદર અમે સંગઠનનું કામ કરી શકીએ તેમ ન હતા। એટલા માટે નારાજ થઈ અને અમે બધાએ સંગઠનમાંથી રાજીનામું આપ્યું છે। મારી સાથે જિલ્લા કોંગ્રેસના મંત્રી શ્રી શ્રવણસિંહ ડાભી, કઠલાલ શહેર કોંગ્રેસ પ્રમુખ દિલીપસિંહ સોઢા, કઠલાલ મહિલા કોંગ્રેસ પ્રમુખ બેન શ્રી વીણાબા, કઠલાલમાંથી તાલુકા પંચાયતના 3 સભ્યો અને કપોળની અંદર જોવા જઈએ તો કપોળમાંથી જિલ્લા કોંગ્રેસના મહિલા મંત્રી રૂપલબેન, ખેડા જિલ્લા મહિલા કોંગ્રેસના બીજા મંત્રી શકુંતલાબેન સહિત 21 જેટલા કાર્યકરોએ રાજીનામું આપ્યા છે। મેં અમદાવાદ શહેર પ્રમુખ રહીશદભાઈએ પણ રાજીનામું આપ્યું છે। પૂર્વ ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણે પણ રાજીનામું આપ્યું છે અને આ ઉપરાંત પણ અનેક હોદ્દેદારોના હજુ રાજીનામું આવશે 2 દિવસ। કયા પક્ષમાં જોડાઈ શકો છો આવનારા સમયમાં? અમે અત્યારની પરિસ્થિતિ જોતો સમગ્ર દેશ અને રાજ્યની અંદર જે ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે છેલ્લા ઘણા વર્ષોથી, મોદી સાહેબના નેતૃત્વની અંદર જે શાસન ચાલી રહ્યું છે તેની અંદર આજે દેશની અંદર શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે મોદી સાહેબ અને અમિતભાઈ શાહની નેતૃત્વમાં અને સીઆર પાટીલના નેતૃત્વમાં જે ગુજરાતની અંદર જે ચાલી રહ્યું છે અને અમારા જિલ્લામાંથી કેન્દ્રની અંદર મંત્રી શ્રી દેવુસિંહ ચૌહાણ અને કેબિનેટ મંત્રી ગુજરાત રાજ્યની અંદર શ્રી અર્જુનસિંહ ચૌહાણને પણ સમાવેશ કરે છે અને બંને અમારા નેતાઓ ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે, ત્યારે અમે એમની સાથે આ રાષ્ટ્રના હિત માટે જનસેવા કરવા માટે જોડાઈશું।
સિનિયર નેતાઓના આંતરિક વિખવાદના કારણે જે ગઈકાલે જે ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેશ ઝાલાએ જે કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે એના સમર્થનમાં કઠલાલ શહેર કોંગ્રેસ પ્રમુખ દિલીપસિંહ ચૌહાણ હું પોતે મેં પણ રાજીનામું આપ્યું છે અને સાથે સાથે અમારા કઠલાલ શહેરના ઘણા બધા યુવાન મિત્રો અને સંગઠનના સાથી મિત્રો તમામે રાજીનામા આપ્યા છે એ બધાએ અમે બધાએ આવનાર 11 તારીખના રોજ સોમવારના રોજ ગાંધીનગર કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીની અંદર અમે જોડાઈ રહ્યા છીએ. કોના સમર્થનમાં રાજીનામું આપ્યું છે, કોની જોડે રહેશો? રાજેશભાઈ ઝાલા ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રમુખની ના સમર્થનમાં રાજીનામું આપ્યું છે અને અમે એમની સાથે ઊભા રહીશું. આમ ખેડા જિલ્લામાં છેલ્લા 10 વર્ષથી કોંગ્રેસમાં ભૂકંપ સર્જાઈ રહ્યો છે. ભૂકંપ એટલા માટે કહી શકાય કે અગાઉના પ્રમુખ પણ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા હતા, તે ક્યાં છે? અને હાલમાં જે 2022માં પણ ચૂંટણી યોજાવાની છે ત્યારે ફરીથી કોંગ્રેસના પ્રમુખ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે, તે ક્યાં રહેશે તે પણ એક સવાલ છે. 5 વર્ષ અગાઉ જ્યારે પણ ચૂંટણી હતી ત્યારે પણ કોંગ્રેસના પ્રમુખ ભારતસિંહ પરમાર કોંગ્રેસનો સાથ છોડી ભાજપમાં જોડાયા હતા અને આ વર્ષે 2022માં પણ ચૂંટણી યોજાવાની તૈયારીઓમાં છે ત્યારે કોંગ્રેસના પ્રમુખ રાજેશ ઝાલા પણ ભારતીય જનતા પાર્ટીમાં 11 જુલાઈના રોજ જોડાશે.